નમસ્તે મિત્રો, હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને એક નવી અને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. તેવામાં હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાત ઉપર હાલ ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેને લીધે આવનારા દિવસોમાં ગુજરાતમાં મુશળધાર વરસાદ જોવા મળી શકે છે. તે સિવાય આ મુશળધાર વરસાદ કયા કયા વિસ્તારોમાં પડશે તેની પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી શું છે તે જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેમજ જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હશે, તેને પ્રેસ કરી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ બાજુમાં આપેલું ઘંટડીનું બટન પણ જરૂરથી દબાવી દેજો. તેમજ આ વિડીયો જો તમે અમારા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તેમજ આ વિડીયો લાઇક કરી તમારા બધા જ સોશિયલ મીડિયા ગ્રુપ તેમજ તમારા બધા જ ખેડૂત મિત્રો સાથે જરૂર શેર કરજો, જેથી કરીને આ માહિતી ગુજરાતના દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચી જાય. તો ચાલો વધુ સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. બંગાળની ખાડીમાં લો પ્રેશર. દક્ષિણ પાકિસ્તાન અને તેની સાથે જોડાયેલા કચ્છ પર 1.5 કિલોમીટરથી 2.1 કિલોમીટરની ઊંચાઈ પર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયેલું છે. મોન્સૂન ટ્રફ પણ નોર્મલ પોઝિશનમાં છે. સવારથી રાજકોટ, જૂનાગઢ, દેવભૂમિ, દ્વારકા સહિતના જિલ્લાઓમાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો એક સાથે ત્રણ સિસ્ટમો છે તે રાજ્ય ઉપર સક્રિય થવા પામી છે. સાથોસાથ મોન્સૂન ટ્રફ પણ નોર્મલ પોઝિશનમાં હોવાને કારણે આજથી 4 દિવસ માટે સૌરાષ્ટ્ર સહિત સમગ્ર રાજ્યમાં ધોધમાર વરસાદની અને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે રાજ્યના અમુક વિસ્તારોમાં મધ્યમથી લઈ અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં વાત કરીએ તો આજ સવારથી જ રાજકોટ, જૂનાગઢ, દેવભૂમિ, દ્વારકા, ગીર સોમનાથ સહિતના જિલ્લાઓમાં મેઘાવી એટલે કે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સતત વરસી રહેલા વરસાદને કારણે જળાશયોમાં પણ પાણીની આવક સતત ચાલુ છે. હવામાન વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર દક્ષિણ પાકિસ્તાન અને તેની સાથે જોડાયેલા કચ્છના વિસ્તાર ઉપર 1.5 કિલોમીટરથી 2.5 કિલોમીટરની ઊંચાઈ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જ્યારે પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં શેયર ઝોન રચાયો છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર પણ સક્રિય બન્યું છે અને રાજસ્થાન નજીક એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ આકાર લઈ રહ્યું છે. મોન્સૂન ટ્રફ પણ નોર્મલ પોઝિશનમાં છે. આજથી 14 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં એટલે કે સમગ્ર રાજ્યમાં મધ્યમથી લઈ અને ભારે વરસાદની સંભાવના રહેલી છે. અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે. તેમાં વાત કરીએ તો આજે બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ, આવતીકાલે એટલે કે તારીખ 12 ઓગસ્ટના જો વાત કરીએ તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુરુવારે વાત કરીએ તો ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, ભરૂચ, સુરત, તાપી, જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં, જ્યારે શુક્રવારના રોજ વલસાડ, પોરબંદર, જૂનાગઢ, દેવભૂમિ, દ્વારકા ઉપરાંત કચ્છમાં પણ અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સતત પડી રહેલા વરસાદને કારણે જળાશયોમાં પણ પાણીની આવક સતત ચાલુ છે. આજી 1 અને આજી 3, ન્યારી 1, લાલપરી, છાપરવાડી 1, છાપરવાડી 2, ભાદર 2, મચ્છુ 1, મચ્છુ 2, ડેમી 1, ડેમી 2, વર્તુ 2, વઢવાણ, ભોગાવો, નીંભણી સહિતના જળાશયોમાં પાણીની આવક થવા પામી છે. આજે સવારથી જ રાજકોટમાં જોરદાર મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે. આજે સવારે ઝાપટું પડી ગયું હતું. જૂનાગઢના માણાવદર અને વંથલીમાં પણ 1.5 ઇંચ, જૂનાગઢમાં 1 ઇંચ, મેંદેડામાં 1 ઇંચ વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત દેવભૂમિ, દ્વારકા જિલ્લામાં ભાણવડ, રાજકોટ જિલ્લામાં ધોરાજી અને ગીર સોમનાથ જિલ્લામાં તળાજા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સર્જાયું છે અને રાજ્યની ઉપર 3 દિવસ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. લો પ્રેશરની મદદથી ગુજરાતને સારો વરસાદ મળશે તેવું હવામાન નિષ્ણાંતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આગામી તારીખ 12 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતમાં અને 13 ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં જો વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાં જ 12 ઓગસ્ટના રોજ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અમરેલી
અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડિરેક્ટર જયંત સરકાર અનુસાર આગામી 3 દિવસોમાં રાજ્યમાં સારો એવો વરસાદ વરસશે તથા રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. 12 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાત અને 13 ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત માટે ભારે બની શકે છે, એટલે કે ભારે વરસાદ નોંધાઈ શકે છે. અત્યાર સુધી રાજ્યમાં 57% જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 158 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ તાપીના ડોલવણમાં 5.15 ઇંચ વરસાદ નોંધાયો છે. તો દાંતામાં 2.5 ઇંચ, ડેડિયાપાડામાં 2.5 ઇંચ, દાંતીવાડામાં 2.25 ઇંચ, મહુવામાં 2.15 ઇંચ, સરસ્વતીમાં 2.15 ઇંચ, સિદ્ધપુરમાં 2.15 ઇંચ, પોશીનામાં 2 ઇંચ, વાલોડમાં 2 ઇંચ, વાસંદામાં 0.5 ઇંચ, માણસામાં 2 ઇંચ, વધઈમાં 1.5 ઇંચ અને હિંમતનગરમાં 1.5 ઇંચ અને આહવામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે જ પાલનપુરમાં 1.5 ઇંચ એટલે કે 1.5 ઇંચ, મહુવામાં 1.5 ઇંચ, ચોર્યાસીમાં 1.5 ઇંચ, બાયડમાં 1.5 ઇંચ, સુબીરમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. કોડીનારમાં 1.5 ઇંચ, પ્રાંતિજમાં 1.5 ઇંચ, પલસાણામાં 1.5 ઇંચ, અમીરગઢમાં 1.5 ઇંચ અને ઉચ્છલમાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તે સિવાય વ્યારામાં 1.25 ઇંચ, પારડીમાં 1.25 ઇંચ, વિજયનગરમાં 1.25 ઇંચ, ગઢડામાં 1.25 ઇંચ, માલપુરમાં 1.25 ઇંચ, ધાનેરામાં 1.25 ઇંચ, બોટાદમાં 1.25 ઇંચ, વિજાપુરમાં 1.25 ઇંચ અને કપડવંજમાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તો મિત્રો, હાલ આ વિડીયોમાં આટલું જ. હવામાન વિભાગ દ્વારા આવનારા દિવસોમાં આ સિસ્ટમોને લઈને કોઈપણ માહિતી બહાર આવશે તો આપણી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં સાચી અને સચોટ માહિતી તમને મળતી રહેશે. તે સિવાય આ સિસ્ટમોને લીધે આવનારા દિવસોમાં કયા કયા વિસ્તારોમાં વરસાદનું જોર વધશે અને ઘટશે તેની સંપૂર્ણ વિગત અને અપડેટ જાણવા માટે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું ઘંટડીનું બટન પણ જરૂરથી દબાવી દેજો. તેમજ જો તમે આ વિડીયો અમારા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તેમજ આ વિડીયો લાઇક કરી ગુજરાતના દરેક ખેડૂત મિત્ર સુધી પહોંચી જાય તેટલા માટે તમારા બધા જ ગ્રુપમાં જરૂર શેર કરજો. હાલ આ વિડીયોમાંથી રજા આપો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.